આપણે સ્ટાર્ટ કર્યું છે ચેપ્ટર નંબર 1. ચેપ્ટર નંબર 1 એટલે પહેલા પાર્ટનું જોવા જઈએ તો ભાગીદાર, વિષય અને પ્રવેશ. તો એમાં આપણે સેક્શન સી ની વાત કરીએ છીએ. અલગ અલગ તમને એ 3 માર્ક્સમાં દાખલો પૂછાય, કોઈ બી એક દાખલો. બોર્ડની પેપર સ્ટાઇલ પ્રમાણે જોવા જઈએ તો ઓલરેડી તમને કહી ચૂક્યો છું કે 21મા નંબરનો દાખલો આવે. સ્વાધ્યાયમાંથી આપણે એક્ઝામ્પલ સ્ટાર્ટ કર્યા હતા. ફર્સ્ટ અને સેકન્ડ એક્ઝામ્પલ આપણે ઓલરેડી પૂરા કરી ચૂક્યા છે. કદાચ એ જોવાનું બાકી હોય તો આ જ વિડિયોની નીચે તમને ડિસ્ક્રિપ્શનમાં લિંક મળી જશે, જેના પરથી તમે ઈઝીલી કેલ્ક્યુલેટ કરી શકશો. તો સ્ટાર્ટ કરીએ આપણે એક્ઝામ્પલ નંબર 3. એક્ઝામ્પલ નંબર 3 ના પોઈન્ટમાં શું કીધું છે? વિસ્મય, અભિજીત અને કુનાલ 3, 2, 4 ના પ્રમાણમાં નફો નુકસાન વહેંચતા ભાગીદારો છે. એટલે 3 ભાગીદારો આપેલા છે, એ લોકોનું નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે. મેનેજરને તેનું કમિશન આપ્યા બાદ, યાદ કરો તો અહીં આગળનો દાખલો, મેનેજરને કમિશન આપ્યા બાદ વધતા નફા એટલે આપણે કહેતા હતા વહેંચણી પાત્ર નફા. તો સર તમે એવું કીધું હતું કમિશન આપ્યા બાદ વધતા નફાઓ શબ્દ મળે એટલે મૂકવાનું સૂત્ર મેનેજરનું કમિશન બરાબર પેઢીનો નફો ગુણ્યા 100 એટલે ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 પ્લસ કમિશનના ટકા. પણ ના, એની જોડે મેં કઈક નિયમ બોલ્યો હતો. નિયમ એવો હતો, જો દાખલામાં પેઢીનો નફો આપેલો હોય અને શબ્દ ઉપયોગમાં લીધો હોય કે કમિશન આપ્યા બાદ વધતા નફા પર કમિશન આપવાનું છે, પણ આજના દાખલામાં પેઢીનો નફો આપેલો નથી. આજના દાખલામાં તમને શું આપેલું છે આગળ એ જોઈએ. વધતા નફાના 10% કમિશન આપવાનું છે. અભિજીતના ભાગે 30000 નફો આવે છે. સમજવાનો ટ્રાય કરો. અભિજીત છે, ભાગીદાર છે, એ ભાગીદારને 30000 રૂપિયા મળે છે. કોન્સન્ટ્રેટ કરજો. તો એને જે નફો મળે છે 30000, એ શેમાંથી મળતો હશે? તો કે સર કંપનીનો એટલે પેઢીનો જે વહેંચણી પાત્ર નફો હશે એના પરથી. ફરી બોલું છું, પેઢીના નફામાંથી નહીં, પરંતુ વહેંચણી પાત્ર નફામાંથી ભાગીદારને નફો મળતો હશે. ભાગીદારનો નફો કેટલા રૂપિયા આપેલો છે? અહીંયા તમને 30000. પણ કયા ભાગીદારનો નફો તમને આપેલો છે? અભિજીતને નફો છે, તો મેનેજરના કમિશનની ગણતરી કરો. ધ્યાનથી, મેનેજરનું કમિશન આપવાનું છે શેના પર? તો કે કમિશન આપ્યા બાદ વધતા નફા પર. એટલે કયો નફો? તો કે વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો કેટલો છે? નથી આપ્યો, પણ વહેંચણી પાત્ર નફામાંથી અભિજીતનો નફો આપી દીધો છે કેટલો? 30000. હવે સમજવાનો ટ્રાય કરો કે વિસ્મય, અભિજીત અને કુનાલ, તો એમાં અભિજીત એટલે બીજા નંબરનો વ્યક્તિ, એનું પ્રમાણ કેટલું છે? 2. તો એક કામ કરું, મેં અહીંયા પદ મૂકું, જો પ્રમાણ 2 હોય તો એને નફો કેટલા રૂપિયા મળ્યો છે? 30000. પણ આખો આપણે પેઢીનો નફો શોધો તો આખો પેઢીનો નફો 3 જણ વચ્ચે વહેંચે, તો 3 જણનું પ્રમાણ કેટલું? 3 ને 2 5 ને 4 9, તો પ્રમાણ 9 હોય તો નફો કેટલો થશે? ગુણાકાર કરવાનો. 9 ગુણ્યા 30000 ભાગ્યા 2 એટલે 1,35,000 રૂપિયા. આ શું મળ્યું તમને? વહેંચણી પાત્ર નફો. કેટલા રૂપિયા મળી ગયું? 1,35,000 રૂપિયા. પણ બચાવો, કમિશન શેના પર ગણવાનું કીધું છે? કમિશન આપ્યા બાદ વધતા નફા પર, એટલે વહેંચણી પાત્ર નફો. વહેંચણી પાત્ર નફો છે તો ડાયરેક્ટ જ મેનેજરની કમિશનની ગણતરી થઈ જશે. મેનેજરનું કમિશન બરાબર 1,35,000. 10% ગણવાના છે એટલે ગુણ્યા 10 ભાગ્યા 100 એટલે કેટલું મેનેજરનું કમિશન આવશે? 13,500 રૂપિયા. હવે આમાં કદાચ થોડું વધારીને પૂછે કે તમને એવું પૂછે કમિશન બાદ કર્યા પહેલાનો નફો કેટલો, તો તમારે શું ગણતરી કરવી પડે? સમજવાનો ટ્રાય કરજો. આ એક્સ્ટ્રામાં સમજાવું છું, દાખલાનો પાઠ નથી. કમિશન બાદ કર્યા પહેલાનો નફો કેટલો હશે? તો ધારો કે કમિશન પહેલાનો નફો એ તો ખબર નથી, એમાંથી બાદ કરવાનું છે કમિશન. કમિશનની રકમ શોધી છે આપણે, કેટલા રૂપિયા ગણતરી કરી? 13,500. અને
કમિશન બાદનો નફો એ તમને શોધ્યો આપણે વહેંચણી પાત્ર નફો કેટલો 1,35,000. તો હવે સમજવાનો ટ્રાય કરો કે આ બંનેનું ટોટલ કરો તમારું કેટલું થાય 1,35,000 પ્લસ 13,500 એટલે કમિશન પહેલાની રકમ મળે. કેમ સિમ્પલ છે યાર, અહીંયા કઈ રકમ એવી હશે કે જેમાંથી 13,500 માઈનસ કરો તો તમને 1,35,000 મળે. તો 1,35,000 ને બીજા 10 એટલે 45 અને બીજા 3 એટલે 1,48,500 રૂપિયા તમને કમિશન પહેલા નફો. થોડું હજુ આ તો વધારાનું સમજાવું છું તમને. કમિશન પહેલાનો નફો એટલે મેં તમને કીધું હતું પેઢીનો નફો. અને હવે ગેરંટેડ જો તમને આ આપેલું હોત અને તમે એવું સૂત્ર મૂકો કે સર પેઢીનો નફો ગુણ્યા કમિશનના ટકા છેદમાં 100 પ્લસ કમિશનના ટકા, ગેરંટેડ તમારો આન્સર કેટલો આવી જશે 13,500. એટલે લાસ્ટ જે બીજો એક્ઝામ્પલ કર્યો ને એ શું હતું ખબર? કમિશન પહેલાનો નફો એટલે પેઢીનો નફો આપેલો હતો, કમિશન માઈનસ કર્યું, કમિશન બાદનો નફો શોધ્યો અને એમાંથી યાદ કરો અમૃતાનો નફો શોધ્યો હતો. જ્યારે આખો દાખલો ઊંધો ગયો છે. કોઈ ભાગીદારનો નફો આપેલો છે, એના પરથી કમિશન બાદ કર્યા પછીનો નફો એટલે વહેંચણી પાત્ર નફો શોધી કાઢ્યો, એના પરથી શોધી કાઢ્યો ડાયરેક્ટ કમિશન. એટલે જે બીજો એક્ઝામ્પલ છે એના કરતા આખો એક્ઝામ્પલ ઊંધો જશે. એ આપણો એક્ઝામ્પલ નંબર 3. એટલે ફરી એક વખત શોર્ટમાં એક્ઝામ્પલ નંબર 3. નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે, મેનેજરને 10% કમિશન આપવાનું છે, બાદ કર્યા પછીના વધતા નફા પર અભિજીતના ભાગે કેટલા રૂપિયા નફો છે 30,000. ગણતરી શું કરવાની? અભિજીતને 30,000 મળે છે, પ્રમાણ કેટલું છે 2, તો 2 30,000 તો 9 પ્રમાણ હોય તો કેટલું? હવે 9 કઈથી લાયા સર? તો કે 3 2 4 9 હોય તો કેટલા? 1,35,000. પણ 1,35,000 જે મળ્યું એ પેઢીનો નફો નથી, એ વહેંચણી પાત્ર નફો છે. કારણ કે જે આને 30,000 મળ્યા હશે એ વહેંચણી પાત્ર નફામાંથી મળે છે, પેઢીના નફામાંથી નહીં. એટલે મગજમાં ફિટ કરી લો, પેઢીનો નફો વહેંચણી પાત્ર નફો બંને અલગ અલગ. પેઢીનો નફો એટલે કમિશન બાદ કર્યા પહેલાનો નફો અને વહેંચણી પાત્ર નફો એટલે કમિશન બાદ કર્યા પછીનો નફો. કુલ નફો શોધી કાઢ્યો એટલે વહેંચણી પાત્ર નફો મળી ગયો. વહેંચણી પાત્ર નફો 1,35,000, એના પર કમિશન આપવાનું છે એટલે 13,500 રૂપિયા આપણું અહીંયા ટોટલ કમિશન થશે મેનેજરનું. ચલો એના પછી આપણે ચેક કરીએ, આપણે એક્ઝામ્પલ નંબર આવશે કન્ટિન્યુમાં આપણે 4 નંબર. ચોથો નંબર અને પાંચમો નંબર ઓલમોસ્ટ સરખો છે. ઓલમોસ્ટ સરખો છે, મેં એવું નહીં કહેતો કે બંને સરખા જ છે. ચોથો દાખલો એવો છે કે જેમાં તમને નફા નુકસાનનું પ્રમાણ આપી દીધું છે, નફો આપેલો હોય અને પેઢીનો નફો જે આપી દીધો હોય તો એના પરથી બધા ભાગીદારનો નફો શોધવાનો. જ્યારે એના પછીનો દાખલો એવો છે કે નફા નુકસાનનું પ્રમાણ જાતે નક્કી કરવાનું અને પછી તમારે નફાની ગણતરી કરવાની. જોઈએ રકમ એટલે ક્લિયર થઈ જશે શું પોઈન્ટ છે. રાજકુમાર, કૌશિક અને શર્મા 3 ભાગીદારો આપેલા છે. નફા નુકસાનનું પ્રમાણ 15:10:9 છે. જો વર્ષના અંતે પેઢીનો કુલ નફો 68,000. પેઢીનો નફો એટલે કમિશન બાદ કર્યા પહેલાનો નફો. દાખલામાં કમિશન હોય તો કમિશન માઈનસ કરવાનું, પછી જ શોધવાનું વહેંચણી પાત્ર નફો અને વહેંચણી પાત્ર નફામાંથી ભાગ પાડવાનો. પણ દાખલામાં કમિશનની કોઈ માહિતી નથી થયો હોય તો દરેક ભાગીદારને મળતો નફો શોધો. હવે જ્યારે દાખલામાં કમિશન છે જ નહીં, એનો મતલબ આ જ કમિશન પહેલાનો નફો કહો કે કમિશન પછીનો નફો કહો. ઇન શોર્ટ વહેંચણી પાત્ર નફો આપણો ફાઇનલ છે. કેટલો છે આપણને આપી દીધો છે ડાયરેક્ટ જ આજે વહેંચણી પાત્ર નફો 68,000. માઇન્ડમાં એવું કોઈ કન્ફ્યુઝ ના થતા સર હમણાં તો એવું કીધું કે સર પેઢીનો નફો એટલે કમિશન બાદ કર્યા પહેલાનો નફો. દાખલામાં કમિશન નથી આજે, એટલા માટે જે તમને નફો આપેલો છે એને આપણે વહેંચણી પાત્ર નફો. ચલો આ નફાના આપણે 3 ભાગ પાડવાના છે. પહેલા રાજકુમારનો ભાગ, એના પછી 3 જણો વચ્ચે વહેંચવાનું છે તો એ લખી કાઢીએ. કૌશિકનો ભાગ કેટલો મળશે નફામાં અને એના પછી શર્માનો ભાગ. તો આ તો સિમ્પલ વસ્તુ છે, ખાસી બધી વખત ગણતરી કરી છે. 68,000 ગુણ્યા, ચલો રાજકુમારનો હિસ્સો કેટલો તો કે 15, પણ કેટલામાંથી
15 ને 10 25 ને 9 34. ઉઠાવો કેલ્ક્યુલેટર અને ગણતરી કરો 68000 ગુણ્યા 15 ભાગ્યા 34. બોલો કેટલો આન્સર આવે છે ટોટલ તમારી પાસે 30000. એટલે રાજકુમારને કેટલા રૂપિયા નફો મળશે 30000. ચલો એના પછી કૌશિક નું જોઈએ 68000 ગુણ્યા કૌશિક એટલે બીજાનો નફો છે 10 ભાગ્યા 34. કરો ગુણાકાર 68000 ગુણ્યા 10 ભાગ્યા 34. કેલ્ક્યુલેટરમાં ગણતરીઓ કરવાની જ. કેટલો આન્સર આવે છે બોલો ચલો 20000. અને એટલા શર્માનો ભાગ તો શર્માને બી 68000 માંથી શર્માનો હિસ્સો 9 ભાગ્યા 34. કરો ફરી કેલ્ક્યુલેશન 68000 ગુણ્યા 9 ભાગ્યા 34 એટલે આન્સર કેટલો આવશે આનો 18000. સિમ્પલ કશું જ હતું. પહેલા આપણે આવું તો કેટલી બધી વખત કર્યું કે જ્યારે નફો થાય તો નફાને ભાગમાં વહેંચી કાઢવાનું હોય તો એ નફાને ખાલી ભાગમાં વહેંચેલું જ છે. પણ હવેનો જે એક્ઝામ્પલ છે એ થોડો ટ્વિસ્ટ કરેલો છે એક્ઝામ્પલ. ટ્વિસ્ટ એટલે કઈ રીતે? દાખલામાં નફા નુકસાનનું પ્રમાણ નથી આપ્યું, તમારે જાતે નફા નુકસાનનું પ્રમાણ શોધવાનું છે. તો આમાં થોડું વધારે કોન્સન્ટ્રેશન રાખજો. મહેતાને પંડ્યા કરતા 4 ગણો. વાક્યને સમજો. મહેતાને પંડ્યા કરતા 4 ગણો એટલે પંડ્યાને જે બી રકમ મળે ને એના કરતા 4 ગણી રકમ મહેતાને મળવી જોઈએ. જો ફરી મહેતાને પંડ્યા કરતા 4 ગણો એટલે પંડ્યાને 1 રૂપિયો મળે તો પેલાને 4 રૂપિયા મળવા જોઈએ. પેલાને 10000 મળે તો પેલાને 40000 રૂપિયા મળવા જોઈએ. પણ પંડ્યા કરતા મહેતાને 4 ગણી રકમ મળવી જોઈએ. અને બાજપાઈ નામનો એક ભાગીદાર છે એને મહેતાના હિસ્સાનો અડધો એટલે મહેતાને જે મળે એના કરતા પાછો આને અડધા રૂપિયા મળવા જોઈએ. પેઢીનો નફો 87500 હોય તો ભાગીદારને મળતી નફાની રકમ શોધો. તો આમાં સૌથી પહેલા નફા નુકસાનનું પ્રમાણ નક્કી કરવું પડે. તો પહેલા એ નફા નુકસાનનું પ્રમાણ નક્કી કરવા માટે નથી ખબર એટલે ધારો કે ચલો મહેતાને પંડ્યા કરતા કોના કરતા પંડ્યા કરતા એટલે મેં અહીંયા મૂકું કે પંડ્યાનો નફો બરાબર કેટલા રૂપિયા ધારી લઉં છું અહીંયા 1 રૂપિયો. આ પંડ્યાનો નફો મળ્યો. એના પરથી નક્કી કરવાનો ટ્રાય કરું માટે મહેતાનો નફો વાક્ય રચના પરથી બનાવવાનું છે. મહેતાને પંડ્યા કરતા 4 ગણો તો પંડ્યાને 1 રૂપિયો મળે તો એના 4 ગણા એટલે કેટલા રૂપિયા મળવા જોઈએ 4. અને બાજપાઈનો નફો માટે લખું છું હવે જે ભાગીદાર છે એનું નામ બાજપાઈનો નફો. મહેતાના હિસ્સાનો અડધો ભાગ. મહેતાના હિસ્સાનો અડધો એટલે 1/2 એટલે આનો નફો કેટલો આવશે 2. તો એનો મતલબ ફિક્સ થઈ ગયું આપણું નફા નુકસાનનું પ્રમાણ. નફા નુકસાનનું પ્રમાણ 1/4/2. પણ દાખલામાં થોડી એવું કીધું છે કે નફા નુકસાનનું પ્રમાણ નક્કી કરો. દાખલામાં એવું કીધું છે કે દરેક ભાગીદારનો નફો શોધવાનો છે. તો આપણી પાસે નફા નુકસાનનું પ્રમાણ મળી ગયું. દાખલામાં પેઢીનો નફો આપેલો છે તો સર પેઢીનો નફો એટલે કમિશન બાદ કર્યા પહેલાનો નફો. હ સર કમિશન બાદ કર્યા પહેલાનો જ નફો. પણ દાખલામાં કમિશન જ ના હોય તો આ જ આપણા માટે શું કહેવાશે વહેંચણી પાત્ર નફો. કેટલા રૂપિયા છે વહેંચણી પાત્ર નફો 87500 રૂપિયા. બસ હવે બધા વચ્ચે વહેંચી કાઢવાનું. ચલો પહેલા કયો ભાગીદાર છે પંડ્યાનો ભાગ. ચલો પંડ્યાનો ભાગ કેટલો 87500 માંથી પંડ્યાનો ભાગ કેટલો રહે છે? પંડ્યા એટલે પહેલો તો પહેલાનું પ્રમાણ કેટલું છે 1 ને 4 5 ને 2 7. ઉઠાવો કેલ્ક્યુલેટર અને ગણતરી કરો 87500 ગુણ્યા 1 ભાગ્યા 7. બોલો કેટલો આન્સર આવે છે પહેલાના ભાગે 12500. 12500. પણ આ મેં પહેલા કોનો ભાગ લીધો છે પંડ્યાનો મહેતાનો અને બાજપેયીનું પ્રમાણ એ રીતે લખેલું છે. જો તમે આ રીતે પ્રમાણ લખો કે સર મહેતા પંડ્યા અને બાજપેયી તો પ્રમાણ અલગ. મહેતાનું પછી પહેલા લખવું પડે તમારે 4/1/2
2 પણ મેં પ્રમાણ કયું લખેલું છે આ જ પ્રમાણે છે પંડ્યા મહેતા અને વાજપેયી ચલો પંડ્યાનું પ્રમાણ મળ્યું એના પછી લખું છું મહેતાનો ભાગ ચલો મહેતાનો ભાગ એટલે 87500 ગુણ્યા ચલો મહેતાનો પ્રમાણ મહેતા એટલે બીજો કેટલો છે 4/7 કરો કેલ્ક્યુલેશન એટલે 87500 ગુણ્યા 4/7 એટલે આન્સર કેટલો આવશે આનો 25000 અને મહેતા પછી છેલ્લે આવશે વાજપેયીનો ભાગ તો ચલો વાજપેયીના ભાગ માટે 87500 ગુણ્યા વાજપેયીનો હિસ્સો 2/7 એટલે 87500 ગુણ્યા 2/7 એટલે કેટલો આન્સર આવશે 25000 આ થઈ નફાની ગણતરી પણ છતાં બી જો આવો દાખલો આવે અને ફાઇનલ આન્સર તમારે વેરીફાઈ કરવો હોય તો શાંતિથી રકમ વાંચીને આવી રીતે ચેક કરવાનો જો કઈ રીતે મહેતાને પંડ્યા કરતા 4 ગણો મહેતાને પંડ્યા કરતા 4 ગણો 12500 ના 4 ગણા છે 50000 એના પછી વાજપેયીને મહેતાના હિસ્સાનો અડધો વાજપેયીને મહેતાના હિસ્સાનો અડધો એટલે 50000 ના અડધા એટલે 25000 તો આજના લેક્ચરમાં આપણી પાસે આ ટોટલ 3 દાખલા લીધા જેમાં ત્રીજો દાખલો હતો એ બીજા દાખલા કરતા ઊંધું કામ હતું ચોથો અને પાંચમો દાખલો બંને સરખો જ કહેવાય કઈ રીતે સરખો નફા નુકસાનનું પ્રમાણ આપેલું છે નફા નુકસાનનું પ્રમાણ આમાં નક્કી કર્યું હા આમાં એક વસ્તુ ખાસ કાળજી રાખજો મેં પહેલા પંડ્યા મહેતા વાજપેયી લીધું છે તો અહીંયા બી પંડ્યા મહેતા વાજપેયી લઈશ પછી ભૂલમાં અહીંયા તમે અહીંયા જોઈને લખી કાઢો સર મહેતાનો નફો પંડ્યાનો નફો અને વાજપેયીનો નફો આ રીતે લખો તો પ્રમાણ ખાસ બદલજો મેં જે પ્રમાણ લખ્યું છે 1/4/2 એ કોના વચ્ચે છે પંડ્યા મહેતા વાજપેયી તમે એવું કહો ના સર અમારે મહેતા પંડ્યા વાજપેયી તો પછી 4/1/2 આ ખાસ કાળજી રાખવાની ક્રમ જોજો કોનો નફો તમે પહેલા લખો છો એ મુજબ તો આટલો લેક્ચર અહીંયાથી કમ્પ્લીટ કરીએ નેક્સ્ટ લેક્ચરમાં જોઈશું અને પછી કન્ટિન્યુ એક્ઝામ્પલ નંબર જેટલા બી 2 કે 3 જે બી થતા હશે એ પ્રમાણે આપણે કન્ટિન્યુ કરીશું છતાં બી આજના દાખલામાં એટલે એક્ઝામ્પલ નંબર 3 4 5 એમાં કોઈ બી પ્રકારનો ડાઉટ હોય તો નીચે કોમેન્ટ સેક્શનમાં લખી શકો રિપ્લાય મળશે આન્સર કોઈક ને કોઈક રીતે તમને મળી જશે ત્યાં સુધી ઓલ ધ બેસ્ટ